नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं दमन न्यूज। दमन न्यूज में आप सभी दर्शकों का हार्दिक स्वागत है। समाचार की शुरुआत करने से पहले आइए नजर डालते हैं आज की सुर्खियों में। मंगलवार को विश्व पर्यावरण दिवस के उपलक्ष्य में बलसाड जिले में अनेक कार्यक्रमों को आयोजित कर पर्यावरण के प्रति लोगों को किया गया जागरूक। सातवें पगार पंच के अमलीकरण को लेकर बलसाड जिले के 565 से ज्यादा पोस्ट कर्मचारी उतरे अचकस मुद्दत की हड़ताल पर। पार्टी में प्रधानमंत्री आवास योजना के लाभार्थियों को फॉर्म लेने के लिए बुलाने के बाद एजेंसी के कर्मचारी ही गायब रहते, लाभार्थियों में देखने को मिला रोष। अब देखते हैं समाचार विस्तार से। विश्व पर्यावरण दिवस पर कांग्रेस भाजपा के सभ्यों ने अलग अलग तरीके से कार्यक्रम आयोजित किए। पार्टी में विश्व पर्यावरण दिन के उपलक्ष्य में पालिका कचहरी से एक बड़ी रैली का आयोजन किया गया था। रैली पार्टी कंसरवार में पहुंची थी, जहां गांधी जी की प्रतिमा के पास पहुंचकर फूल हार चढ़ा के सूत्र का हार गांधी जी की प्रतिमा को पहनाया था। बाद में जिला भाजपा युवा मोर्चा द्वारा पर्यावरण और महाअनुभवों की प्रतिमा की साफ सफाई की गई थी और पार्टी के ऐतिहासिक तालाब में कांग्रेस के सभ्यों द्वारा वृक्षारोपण कर पर्यावरण और स्वच्छता सप्ताह अभियान का प्रारंभ करके पर्यावरण के बारे में लोगों को जागरूक किया गया था। इस तरह विश्व पर्यावरण दिवस को भाजपा कांग्रेस के सभ्यों ने अलग अलग तरीके से मनाया था। विश्व पर्यावरण दिन निमित्त भारतीय जनता युवा मोर्चा द्वारा समग्र वलसाड जिला में जे भी महानुभवों की प्रतिमा है तमने साफ सफाई करी तमने पुष्प अर्पण करी अमने हार चढ़ावी कार्यक्रम राखवामां आव्यो छे। रोज 5 जून विश्व पर्यावरण दिवस निमित्ते पार्टी लोगना समग्र देश की अंदर समग्र दुनिया की अंदर आज आ पर्यावरण दिवस की उजवनी कर समग्र विश्व आ पर्यावरण से चिंतित है और एना भागरूपे पार्टी नगरपालिका द्वारा एक आयोजन कर पार्टी नगरपालिका की गांधी प्रतिमा सुधी पार्टी नगरजनों स्टाफ की साथ सफाई कर्मचारी साथ नगर सेवकों आयोजन कर गांधी प्रतिमा आग आई गांधी की प्रतिमा ने फेड़ी बाद तमाम नगरजनों ने शुभ कहवा पर्यावरण विषय जागृत रही और प्लास्टिक जो वेस्ट जे समग्र दुनिया की अंदर जो अत्यारे मोटो मोटो प्रश्न उपस्थित थई रह्यो छे कि प्लास्टिक की बेग पार्टी नगरपालिकाए पण बेन्ड करी छे अने पहली जून थी पार्टी नगर की अंदर प्लास्टिक बेग नी वापरवानी नहीं एवी छे। पार्टी नगर की दुकानों में विश्व पर्यावरण दिवस के उपलक्ष्य में प्लास्टिक की थैलियों को दूर कर 3000 कपड़े की थैलियों का किया गया वितरण। पर्यावरण के प्रति दुर्लक्षता के कारण हमारी सृष्टि पर ग्लोबल वार्मिंग का भय सता रहा है, मानव स्वास्थ्य भी भय में है। ऐसे समय में पर्यावरण के प्रति जागरूक बनना चाहिए। अपने घर शहरी मोहल्ले को स्वच्छ रखकर हमारे आसपास की हवा पानी को दूषित होने से रोको, वो जरूरी है। कचरे का योग्य स्थल पे योग्य तरीके से निकालकर साथ ही शहर के दुकानदारों व्यापारियों प्लास्टिक के बैग की जगह कपड़े की थैलियों का उपयोग करें। उसके लिए पाड़ी नगर पालिका द्वारा विश्व पर्यावरण दिवस के अवसर पर पाड़ी नगर में आए दुकानों मेडिकल स्टोर आदि को कपड़े की थैलियां मुफ्त में वितरण करके सबको प्लास्टिक से दूर रखने की अपील की गई, जिसके बारे में पाड़ी नगर पालिका के कर्मचारी फिरोज शेख, सैनिटरी इंस्पेक्टर भावेश पटेल, पंकज पटेल और सैनिटरी विभाग की टीम ने जानकारी दी थी और 3000 जितनी थैलियों का वितरण किया गया था। सूचना मुजब विश्व पर्यावरण दिवस 5 जून 2018 रोज प्लास्टिक પ્રતિબંધ મૂકવામાં નગરપાલિકા તરફથી મૂકવામાં આવેલ છે, જેની જગ્યાએ પ્લાસ્ટિકની થેલી જગ્યાએ એની વ્યવસ્થા માટે કાપડની થેલીનો વપરાશ લોકોમાં ખબર પડે અને લોકો એના તરફ વળે કે પ્લાસ્ટિક હટાવીને કાપડની થેલીનો વપરાશ વધી જાય અને લોકોની તંદુરસ્તીમાં ફાયદો મળે એ હિસાબે આ નગરપાલિકા તરફથી અભિયાન ચલાવવામાં આવેલ છે અને આ અભિયાનમાં નગરપાલિકા તરફથી તમામ દુકાનદારોને વેપારી મંડળ અને ફેરિયાઓને આ કાપડની થેલી સેમ્પલ પ્રમાણે એ લોકોને આપવામાં આવે છે અને એના આધારે હવે પછી જે કોઈ વેપારી કે ફેરિયાઓ કાપડની થેલીનો ઉપયોગ બંધ કરીને જો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરતા માલમ પડશે તે લોકોને જગા પર દંડ લેવામાં આવશે અને દુકાનદારોના લાયસન્સ રદ કરવામાં આવશે, તેમજ ફેરિયાઓના જે માલ હશે કે લારી હશે જે હશે તે જપ્ત કરી નગરપાલિકા પોતાના કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ છે। વલસાડ જિલ્લે કે 565 સે ઝ્યાદા ગ્રામ્ય પોસ્ટ કે કર્મચારી અચકસ મુદ્દત કી હડતાલ પર ઉતરે। वर्षा जिले की 565 उपरांत ग्राम्य पोस्ट के कर्मचारी अचौकस मुद्दत की हड़ताल पर उतरे हैं।
सातवें पगार पंच के अमलीकरण के लिए कर्मचारी हड़ताल पर उतरे हैं। अंदाजित हर रोज हड़ताल को लेकर वलसाड जिले में से 5 करोड़ का घाटा सरकार को होगा। लाइसेंस, आरसी बुक और पोस्ट खाते की नगद लेन देन के ऊपर बड़ी असर होगी। पोस्ट कर्मचारियों की सातवें पगार पंच की मांग जहां तक पूरी न हो वहां तक कर्मचारी अचौकस मुद्दत की हड़ताल पर उतरेंगे। आज रोज हमारी मांगनी 7 पे कमीशन रिपोर्ट में कमलेश चंद्र की रिपोर्ट लागू करवा माटे मांगनी करी हती कि आज रोज सुधी थई नथी ए माटेनी हड़ताल आपणे अहींया करी छे। अमे छेल्ला जानेवारी 2016 થી આની માંગણી કરી રહ્યા છે જે માટે એક રિપોર્ટ લાગુ રિપોર્ટની નિમણૂક કરવામાં આવેલી એક રિપોર્ટ બનાવવામાં આવ્યો જે નવેમ્બર 2016 માં સરકારને હસ્તક કરી દેવામાં આવ્યો હતો। એના પર વિવિધ પગલાં લેવાનો અમને લેખિતમાં આશ્વાસન આપવા આવ્યું હોવા છતાં આજ સુધી એને કોઈ પણ એના પર નિર્ણય લેવામાં આવ્યો નથી। એથી આજે ઓલ ઓવર ઇન્ડિયામાં આ હડતાલ ચાલુ છે। પાટવી પ્રધાનમંત્રી આવાસ યોજના કે લાભાર્થીઓ કો ફોર્મ લેને કે લિયે બુલાને કે બાદ એજન્સી કે કર્મચારી ગાયબ રહેતે લાભાર્થીઓ મેં રોષ। प्रधानमंत्री आवास योजना अंतर्गत सरकार द्वारा लाभार्थियों के लिए बड़े बड़े विज्ञापन दिए गए थे। हर एक व्यक्ति का सपना होता है कि अपना घर बसा सके, तो पार्टी पालिका की पुरानी कचेरी में भी लाभार्थियों के लिए फॉर्म वितरित का विज्ञापन कचेरी के बाहर लगाया गया था, जिसमें गत 2 और 3 मई शनि और रविवार को फॉर्म पाने के लिए लाभार्थियों को बुलाया जाता है। घर बसाने के लिए लाभार्थी भी बड़ी आशाओं और सपनों के साथ आते हैं, तो पार्टी में एजेंसी के कर्मचारी सुनील बारंबार गायब रहते। लाभार्थियों ने मीडिया समक्ष एजेंसी के कर्मचारी की अनुपस्थिति के सामने रोष व्यक्त किया था, साथ ही अनेक आक्षेप भी लगाए गए थे, जिसमें आवास लाभार्थी पैसे देते हैं तो तुरंत काम कर दिया जाता है, ऐसा आक्षेप भी लगाया गया था। तो 40 से 50 जितने लाभार्थियों ने पालिका कचेरी पर फॉर्म नहीं मिलने पर एजेंसी के कर्मचारी के सामने रोष व्यक्त कर आक्षेप लगाए थे। तो सरकारी तंत्र ऐसे कर्मचारियों के सामने क्या ध्यान देंगे, ऐसे प्रश्न भी उठ रहे हैं। मेरे पास थे गेला तेना माटे आवेला हमने यहां पैसा मड़वाना है, तुमने साइन करने साइन करवा बोला पछि फोटो लेने कितना दिवस थे आटा मारा हमने 2-4 दिवस थे जा गया। હવે શું કે એ લોકો આજે ભાઈ ને કીધું પણ આજે ભી નહીં મળે એટલે હવે પાછા જતા આવતા, પણ આ ભાઈ કીધું કે બેસો, એટલે કોઈ અધિકારી જેવું મળતું જ નહીં, જવાબદાર વ્યક્તિ કોઈ જવાબ મળ્યો જ નહીં, સંતોષકારક જવાબ જ નહીં મળે, આવીએ ને જોઈએ ને કોઈ જ નથી એટલે જવાબ નથી મળ્યો। શું કે અહીંયાથી અહીંયા કે ભાઈ કોઈ ભાઈ આવેલા નથી, હા એ લોકોએ શું જાહેરાત કરેલી છે? જાહેરાત કરેલી કે 2-6-18 અને 3-6-18 ફોર્મ અહીંયા સ્વીકારવામાં આવશે નથી ભાઈ, શનિવારે પણ આવેલા। શું નામ તમારું? અશોકભાઈ ગોગુભાઈ પટેલ। સમસ્યામાં એ જ કે આપણે સુનિલભાઈ કરીને જે અહીંયા કર્મચારી છે કાયમ વારે ઘડી એની જ ફરિયાદ છે કે અહીંયા રહે જ નહીં। હું પણ લગભગ 3-4 આટો છે, આગલા શનિવારે બી એને બોલાવ્યા કે ભાઈ આજે ફોર્મ મળશે, પણ એ મળ્યા નહીં ભાઈ, ને આજે બી કંઈક મિટિંગમાં છે, આજની તારીખ મારેલી છે કે ભાઈ આજે ફોર્મ લેવામાં આવશે એમ કરીને, બોર્ડ મારેલો છે ને ત્યાં ખુરશી પર કોઈ હાજર નહીં મળે, લખવું નથી, અને મારી નજર અમે કમસે કમ 50-60 માણસ જે લાભાર્થીઓ માટે અમે ઈચ્છુક છે તેઓ આવીને જતા રહી, એ લોકો બહુ નારાજગી વ્યક્ત કરી, ના ના 100% એનું કારણ છે કે ભાઈ એ લોકો જયારે પાર્ટીમાં આવે ત્યારે મોટી મોટી વાત કરી કે ભાઈ બધાના માટે ઘરનો વ્યવસ્થા પ્રધાનમંત્રી કરેલી છે, અહીંયા કઈક એ લોકો કઈ કરતા જ નથી એમ, બરાબર, અને આ સુનિલભાઈ ની ખરેખર બહુ ફરિયાદ છે કે કઈક બાંધકામ માટે બી કઈ એમનું કઈક રાખે એવી બી વાત મળે કે ભાઈ એના પર ઘણા આક્ષેપો થઈ રહ્યા છે, હા એવી બી આક્ષેપ છે લોકોને। पाटी दमणी झापा विस्तार में बारिश की ऋतु में पानी भरने की समस्या को लेकर गांधीनगर तक की गई रजवत। पाटी के दमणी झापा विस्तार में बरसात का पानी भरने की समस्या को लेकर गांधीनगर तक रजवत की गई, जिसमें स्थानिकों ने बताया कि 2 सालों से बरसात के पानी का योग्य निकल न होते ये विस्तार में पानी भर जाता है, उसके कारण स्थानिकों को बड़ी मुश्किलों का सामना करना पड़ता है। तो हाल में ये तालाब को जिस तौर पर गहरा करना चाहिए वैसा किया नहीं, मात्र 1 फुट तक खुदाई की गई है। पाड़ी चीवल रोड की और स्टेडियम बनाने से चीवल रोड की तरफ मार्ग पर पानी के बहाव का पुरावा हो रहा है, जो पुराना नहीं रोका गया तो या फिर पानी निकाल की अन्य कोई वैकल्पिक व्यवस्था नहीं की गई तो दमणी झापा विस्तार के लोग की मुश्किलों में और बढ़ोतरी होगी।
तो वार्ड नंबर 5 के सदस्य दिलीपभाई बल्लूभाई पटेल और स्थानिक लोगों ने समाहर्ता के साथ नगर पालिका के नियमों को पत्र द्वारा जरूरी कदम उठाने की मांग की है। बंद करजू जो सुपड़ी है त्या पानी भरा जाना पूरेपूरा चांसेस है। जो बंद करी हो तो पेली बाजू बंद करी पड़े, જે નુકસાન થાય એ ગામનું એ નગરપાલિકા ભોગવવા તૈયાર રહેવું પડે, સેના જવાબદારીમાં રહેશે, કેમ કે આ પાણી વર્ષોથી બંડો સુપ્રીમાંથી જ પાણી જાય છે, આજથી નથી વર્ષોથી એટલે ઘણા વર્ષોથી આ સુપ્રીમાની એનું નિકાલ પાણીનો અહીંયાથી જ થાય છે, તો જો આ બંધ કરવામાં આવશે તો પેલી બાજુના પબ્લિક લોકોને નુકસાન થશે, જે ખરેખર બધા આદિવાસી પરિવાર છે બધા નાના નાના છોકરાઓ સાથે ઘરમાં રહે તો સ્કૂલ જવાનું બંધ થઈ જાય, બજારમાં આવવાનું બંધ થઈ જાય, પબ્લિક લોકનું રહેશે ગૌરવનું નુકસાન થાય, એનું કોણ જવાબદાર લેશે, એની જવાબદાર કોણ કરશે? અંદર આ 99 એકરનો તળાવ છે, એના અંદર વર્ષોથી 2 સુપડીમાં પાણી જતું હતું, અમે પ્રમુખશ્રીને અમે રજૂઆત કરી કે બેન આ 2 સુપડી છે, 2 સુપડીનું પાણી વેચાવું જોઈએ, તો એક અમારો એરિયો વોર્ડ નંબર 5 ડૂબીની જાય, એના માટે મેં 2 વાર રજૂઆત કરી બેનને, એ રજૂઆત કરતાં અમારું માયનુંને આ 30 ફૂટ 35 ફૂટ સુપડી બંધ કરી દીધી, જ્યારે પાણી ગયા વર્ષે પ્રમુખશ્રીએ જે ભૂલ કરી ને તે તળાવ ફૂટેલું તે પરિસ્થિતિ પાછી આ બેન આ વખતે પાછી લાવવાની પરિસ્થિતિ છે, મેં બેનને એમ કીધું, તો છતાં બી એણે પાછું વધારે પુરાઈ લખ્યું, એટલે મારે છેલ્લે મારા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા પડી ભાઈ કે ભાઈ અમારી વોર્ડ નંબર 5માં બધા આદિવાસી એરિયા ડૂબી જાય દર વર્ષે, ને હમણાં છેલ્લા 2 વર્ષથી એટલું બધું પાણી ઘરમાં જતું છે કે લોકોને આખું રહેવાનું મુશ્કેલ થઈ જાય છે ને જવાની મુશ્કેલ થઈ જાય, લોકો સ્કૂલમાં જવા માટે જવાય નહીં એટલી પરિસ્થિતિ પાણી થઈ જાય, એટલે એ બેને વારંવાર રજૂઆત કરવા છતાં બી અમારું અમારા સભ્ય લોકોનું માન્યું નહીં, તો અમારે છેલ્લે કલેક્ટર સાહેબજીને રજૂઆત કરવા પડી, અત્યાર સુધીમાં લગભગ 5-1 વાર એ લોકો રજૂઆત કરી, 3 વાર તો હું લેખિતમાં આપ્યું, 2 વાર મૌખિક વાત કરી ને સ્થળો પર બી લાવીને નિરીક્ષણ કર્યું, પણ એ બેન અમારું જરા બી માનતા નથી અને સમજતા જરા બી નથી, અમે વારંવાર રજૂઆત કરવા છતાં બી એના માટે અમારે છેલ્લે ઉપર જવું પડ્યું, આમ જ કરવું હોય, મારું નામ દિલીપભાઈ બલ્લુભાઈ પટેલ છે, હું વોર્ડ નંબર 5નો સભ્ય। ब्रेक के बाद आपका स्वागत है। पाड़ी खड़की हाईवे पर टेम्पो में भरे हुए 7 लाख के SS के पाइप का जत्था गायब होते ट्रांसपोर्ट संचालक ने चालक के विरुद्ध पाड़ी पुलिस थाने में शिकायत दर्ज करवाई। पाड़ी के पास खड़की हाईवे पर मुंबई डोंगरी आए एक सन ट्रांसपोर्ट में से टेम्पो भरा अंकलेश्वर विभिन्न गोडाउन में से माल सामान भर के गत 30 मई के दिन ऐसा टेम्पो निकला था। टेम्पो नंबर GJ16Z9413 का चालक सरफराज खान सत्तार खान पठान रहे प्रतापगढ़ यूपी। टेम्पो में छुटक सामान और अलग अलग वजन के कुल 2585 वजन के SS के 7,05,185 पाइप को भर के अंकलेश्वर डिलीवरी करने के लिए निकला था। ये सामान भरा हुआ टेम्पो डिलीवरी के लिए समय से नहीं पहुंचते ट्रांसपोर्ट के संचालक मोहम्मद इमरान खान पठान रहे मुंबई डोंगरी ने टेम्पो चालक सरफराज को फ़ोन किया था। सामने से टेम्पो चालक ने पंचर हुआ होने का बहाना बनाकर देर होने का बताया था और 1 घंटे में पहुंच जाऊंगा ऐसा कहा था, जिसके बाद भी टेम्पो डिलीवरी करने के लिए नहीं पहुंचे ट्रांसपोर्ट के संचालक ने फिर से फ़ोन किया था पर टेम्पो चालक का फ़ोन बंद आया था। टेम्पो चालक के भाई को फ़ोन करते टेम्पो पाड़ी के खड़की हाईवे पर पड़ा होने का जानने को मिलते ही ट्रांसपोर्ट के संचालक पाड़ी पहुँचे थे, जहां से टेम्पो मिलाया था पर टेम्पो में भरे हुए SS के पाइप का जत्था गायब था और टेम्पो चालक का भी कोई अता पता नहीं चलते ट्रांसपोर्ट के संचालक ने पाड़ी पुलिस थाने में चालक के सामने शिकायत दर्ज करवाई थी। वलसाड के कॉन्वेंट स्कूल में हिंदू मुस्लिम समाज के विद्यार्थियों को एडमिशन नहीं मिलते, शिक्षण अधिकारी को की गई रजूआत। वलसाड की कॉन्वेंट इंग्लिश स्कूल में एडमिशन देने के लिए स्कूल के प्रिंसिपाल ने विद्यार्थियों को बताया कि हिंदू मुस्लिम समाज के बच्चों को कम परसेंटेज आने पर स्कूल में एडमिशन नहीं मिलेगा, पर क्रिश्चियन समाज का बच्चा होगा तो 40% पर भी उसे एडमिशन दिया जाएगा, जिसके बारे में विद्यार्थियों और NSUI के कार्यकर ने जिला शिक्षण अधिकारी BM पटेल को बताने के बाद स्कूल के संचालक और प्रिंसिपाल के खिलाफ सख्त कदम उठाने की मांग की थी और आने वाले दिनों में कोई कार्यवाही नहीं की जाएगी तो उग्र आंदोलन करने की चीमकी दी गई थी। मारू नाम बिलाल काजी छे, હું 10th સ્ટેન્ડર્ડમાં છું, 3 ધોરણમાં ફેલ થઈ ગયો, 5 દિવસથી સ્કૂલમાં રી એક્ઝામનો ફોર્મ લેવા જતો છે અને ફોર્મ આપતા નથી, મેં પેપરમાં આવ્યું એ બી બતાવ્યું સ્ક્રીનશોટ કરીને, તો બી કંઈ કે હમણાં પાસે એ નથી ફોર્મ, ને પછી મેં એમ કીધું કે બધી સ્કૂલમાંથી આપતા છે તો બી કંઈ કે જાઓ બીજી સ્કૂલમાંથી લઈ લે। મારું નામ નિલેશ સુરતી છે અને મેં કોન્વેન્ટ સ્કૂલમાં ભણતો છું અને અમારા 56% આવ્યા તો બી કોમર્સમાં એડમિશન નહીં મળ્યું અને સિસ્ટરે અમને આમ કીધું કે તમે હિન્દુ ને મુસલમાન હોય ને તો તમને એડમિશન નહીં મળશે, પણ ક્રિશ્ચન હોય ને આને કીધું ક્રિશ્ચન હોય તો તને ગમે ત્યાં મળી જાય,
અને 39% આવ્યો તો બી એને સ્કૂલવાળા લેવાની વાત કરે છે અને કાલે એને યુનિફોર્મનું મેસેજમાં લેવા બોલાવેલો છે. લિસ્ટમાં નામ બી નહીં આવ્યું. તો બી આનું યુનિફોર્મ લેવા કીધું. એમ કે તારે એડમિશન થઈ જાય કેમ કે તું ક્રિશ્ચન છે. ગવર્મેન્ટ સ્કૂલમાં મને ટેલિફોનિક ફોન આવ્યો. ફોન આવ્યા બાદ હું યુથ કોંગ્રેસના સાથીઓને લઈને ત્યાં પહોંચ્યો તો આ યુવાનો અને છોકરાઓ પહોંચેલા હતા. એમના કહેવા મુજબ કોઈ વિક્ટોરિયા મેડમ છે, એમણે તેમને ત્યાં એવું કીધું કે તમે હિન્દુ હશો ને મુસ્લિમ હશો તો તમને એડમિશન અહીંયા નહીં મળે, પણ જો ખ્રિશ્ચન હશો તો તમને એડમિશન અહીંયા કોઈપણ સ્ટ્રીમમાં મળી જશે. હવે આ રીતની વાતને લઈને આજે આ યુવાનોને લઈને અહીંયા ડીઓ ઓફિસ પાસે અમે આવ્યા છીએ અને લેખિત ફરિયાદ કરી આપી છે ગવર્મેન્ટ સ્કૂલ વિરુદ્ધ કે સ્કૂલમાં શું છોકરાઓને જાતિવાદ શીખવાડવામાં આવે છે. તે ઉપરાંત જે 10મા અને 12મા ધોરણના રિઝલ્ટ હમણાં આવ્યા એમાં પણ 3 વિષયમાં ફેલ થયેલા વિદ્યાર્થીઓને રાજ્ય સરકારે નક્કી કરેલા પ્રમાણે ફરીથી એક્ઝામ આપવી જૂન જુલાઈમાં, તો તેમાં પણ ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે તેમને ત્યાંથી ફોર્મ નથી આપવામાં આવતા. 5-5 દિવસ સુધી વિદ્યાર્થીઓ ગવર્મેન્ટ સ્કૂલના આંટા મારે તો પણ ત્યાંથી યોગ્ય જવાબ નથી આપવામાં આવતો. તે ઉપરાંત ત્યાંના પ્રિન્સિપલ ક્લાર્ક એવા ઉદ્ધતભર્યા અને અપમાનજનક જવાબો આપે કે વિદ્યાર્થીઓએ ત્યાંથી નાસી જવાની જરૂર પડે, કે વાલીઓનું પણ ઇન્સલ્ટ કરવામાં એ લોકોએ કોઈ બાકી રાખ્યું નથી. તે ઉપરાંત કહેવા માગું છું કે અમે આજે યુથ કોંગ્રેસ દ્વારા આ વિદ્યાર્થીઓને લઈને ડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આવતીકાલે અમે ત્યાં ધરણા પણ કરીશું, હલ્લાબોલનો કાર્યક્રમ પણ કરીશું કે શું વિદ્યાર્થીઓને સ્કૂલમાં આવી રીતના જાતિવાદ જ્ઞાતિવાદ શીખવાડવામાં આવે છે. અત્યારે વાલીઓ મને એક આવેદનપત્ર આપી ગયા છે અને એ આવેદનપત્રમાં જે વિગતો દર્શાવી છે એની હું આજે જ તપાસ કરીશ. આવું જો કંઈક ધાર્મિક રીતે કોઈની લાગણી દુભાવવાનો પ્રયત્ન કર્યો હશે કોઈ તો એના પર જરૂર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આવું એક શૈક્ષણિક સંસ્થામાં આ ન જ હોવું જોઈએ કે એક ધાર્મિક લાગણી દુભાય એવું કોઈ વક્તવ્ય કોઈ પણ આચાર્ય કે શિક્ષક ન કરી શકે, ન બોલી શકે. તેમ છતાં આજે અમે તપાસ કરીશું, એમાં કંઈક સત્ય જણાશે તો એની પર ચોક્કસ અમે કાર્યવાહી કરીશું. પાટી 4 રસ્તા કે પાસ અનુમતિ કે બિના 5-6 જીતની દુકાને ખડી કરતે લોક ઉઠા રહે અનેક પ્રશ્ન. વાપી, દમણ, બલસાડ આદિ શહેરો મેં ગેરકાયદાકીય બંધકામો કે સામને સરકારી તંત્ર દ્વારા અતિક્રમણ દૂર કિયે જાતે હૈ. તો પાડી બાલાખાડી વિસ્તાર મેં એક આદિવાસી કા ગેરકાયદાકીય મકાન ઓર દુકાન અતિક્રમણ પાલિકા તંત્ર દ્વારા દૂર કિયા ગયા થા. જબકિ પાડી 4 રસ્તે કે પાસ જાહેર મેં બેંક ઓફ બડોદા કે સામને એક મુસ્લિમ બોરાજીને 4-5 જીતની દુકાને ખડી કરતે અનેક પ્રશ્ન ઉઠ રહે હૈ. જો કે યે દુકાન વેપાર ધંધે કે લીએ ભાડે પે દેને કા આયોજન કર રહે હૈ તો ક્યા પાલિકા ધ્યાન દેગી એસે પ્રશ્ન લોગો મેં હાલ ઉઠ રહે હૈ. વલસાડ જિલ્લે કે વાપી તહેસીલ કે પંડર ગાંવ કી પુત્રી પ્રિયલ મિસ ક્વીન ઇન્ડિયા દૂસરે સ્થાન પર બની વિજેતા. ગુજરાત કે વલસાડ જિલ્લે કે વાપી તહેસીલ કે છોટે સે ગાંવ પંડોર કી પુત્રી પ્રિયલ ગિરીશભાઈ પંડોરવાલા કી સમગ્ર ભારત દેશ કે 17 રાજ્યો મેં સે મિસ ક્વીન ઇન્ડિયા કી સ્પર્ધા મેં પસંદગી 3 મઈ કો કેરલ મેં કી ગઈ થી. સ્પર્ધા મેં પ્રિયલ કે સાથ વિભિન્ન રાજ્યો મેં સે 20 જેટની યુવતીઓને ભાગ લિયા થા. મિસ ક્વીન ઇન્ડિયા કી સ્પર્ધા મેં પ્રિયલ ગિરીશભાઈ પંડોરવાલા દૂસરે નંબર પે આતે રનર અપ્સ બની થી. કુલ મિલા કે 3 એવોર્ડ મિલે થે. મિસ ક્વીન ઇન્ડિયા મેં દ્વિતીય ક્રમાંક પે પ્રિયલ આતે અપને ગુજરાત કે સાથ વલસાડ જિલ્લે કા નામ રોશન કિયા થા. સાથ હી પંડોર ગાંવ સમાજ ઓર ભારત કે વિશ્વ સ્તર પે પ્રિયલ પંડોરવાલાને નામ રોશન કિયા હૈ. પંડોર કે રહેને વાલે પ્રિયલ પંડોરવાલા કા પરિવાર લંબે સમય સે વિદેશ મેં હી રહેતે હોને કા ઉનકે સંબંધી રેતલાવ કે ભરતભાઈ માહ્યાવંશી ને બતાયા થા. સમાચાર કે અંત મેં આઈ એક નજર ડાલતે આજ કી સુર્ખિયો પે. મંગળવાર કો વિશ્વ પર્યાવરણ દિવસ કે ઉપલક્ષ્ય મેં વલસાડ જિલ્લે મેં અનેક કાર્યક્રમો કો આયોજિત કર પર્યાવરણ કે પ્રતિ લોગો કો કિયા ગયા જાગૃત. સાતવેં પગારપંચ કે અમલીકરણ કો લેકે વલસાડ જિલ્લે કે 565 સે જ્યાદા પોસ્ટ કર્મચારી ઉતરે અચકસ મુદત કી હડતાલ પર. પાર્ટી મેં પ્રધાનમંત્રી આવાસ યોજના કે લાભાર્થીઓ કો ફોર્મ લેને કે લીએ બુલાને કે બાદ એજન્સી કે કર્મચારી હી ગાયબ રહેતે લાભાર્થીઓ મેં દેખને કો મિલા રોષ. તો યે થે અબ તક કે દમન ન્યૂઝ કે સમાચાર. નહીં સમાચાર નહીં ઘટના કે સાથ ફિર મિલેંગે. નમસ્કાર.